previous session we are seeing about product and product means in first introduction and product line આપણે બે જોયા હતા ટોપિક introduction અને product line. થર્ડ આપણે હવે સ્ટાર્ટ કરશું કે product depth. What is the product depth? Product depth of promotional mix refers to average number of a product offered by a company within each category of product line. આમાં કીધું છે કે product depth of product means refer to average number of product offered by a company within each category of product line. In other words, it refers to varieties of size, color and models offered within each product line. દરેક પ્રોડક્ટની અલગ અલગ શું હોય છે તો કે પ્રાઇસ અલગ હોય છે, સાઇઝ અલગ હોય છે, કલર અલગ હોય છે, મોડેલ અલગ હોય છે. એટલે બધું કોણ ઓફર કરે છે તો કે કોઈ પણ એક પર્ટિક્યુલર પ્રોડક્ટ. The means how many varieties types of the offered in respect to each other product line. એટલે એમ કે છે કે પ્રોડક્ટ લાઇનની શું શું અલગ હોય છે વસ્તુ તો કે એની વેરાયટીઝ બધા એની અલગ અલગ હોય છે. એક્ઝામ્પલ આપણે જોઈએ હિન્દુસ્તાન યુનિવર produce a various variety of shampoo in its shampoo product line. એની શેમ્પૂ પ્રોડક્ટ લાઇનમાં અલગ અલગ પ્રકારની વેરાયટીઝ બહાર પાડે છે. જેમ કે આપણે અમૂલ જોઈએ તો અમૂલની છાશ, દૂધ, દહીં બધું અલગ અલગ એક જ કંપનીનું અલગ અલગ વેરાયટી બહાર પડે છે. Now product width. Product width means the number of a different product line offered by the company. It means greater the number of different classes of the product, the greater and the breadth of the product. Example આપણે જોઈએ અજંતા કંપની છે પ્રોડ્યુસર રિસ્ટ વોચીસ. શું પ્રોડ્યુસ કરે છે કે રિસ્ટ વોચ પ્રોડ્યુસ કરે છે, વોલ ક્લોક્સ, મોબાઈલ ફોન્સ એન્ડ હોસ્ટ ઓફ અધર કન્ઝ્યુમર પ્રોડક્ટ્સ. અજંતાવાળા છે અલગ અલગ બધી પ્રકારની પ્રોડક્ટ્સ બહાર પાડે છે. એનું મેઇન શું છે તો કે રિસ્ટ વોચનું છે, પણ એ વોલ ક્લોક એ રાખે છે, મોબાઈલ ફોન્સ એ રાખે છે અને હોસ્ટ ઓફ અધર કન્ઝ્યુમર પ્રોડક્ટ કે જેવી જરૂરિયાત હોય એ પ્રમાણે પ્રોડક્ટ પણ રાખે છે. ધીસ લિસ્ટ ઓફ ટોટલ પ્રોડક્ટ લાઇન ઇઝ રિફર્ડ ટુ ધ પ્રોડક્ટ વિથ. કોના પર ડિપેન્ડ છે તો કે પ્રોડક્ટ વિથ ઉપર. આપણે પ્રોડક્ટ વિથનું એક્ઝામ્પલ આપણે જોઈએ તો કે સ્કિન કેર. આપણે હિન્દુસ્તાન પહેલું આગળ જોયું, હિન્દુસ્તાનની વળી શેમ્પૂ બધી યુઝ રાખતા હતા, તો શેમ્પૂ કરતા હવે આપણે એક્સ્ટ્રા જોઈએ તો કે છે ને તો કે સ્કિનની બધી સ્કિન કેરની બધી પ્રોડક્ટ્સ એ લોકો રાખે છે. એટલે એ વિથ એટલે કે પેલી શેમ્પૂ છે તો શેમ્પૂમાં અલગ અલગ વેરાયટી શું થયું તો કે ડેપ્થ થઈ, પણ એ શેમ્પૂ એની હારે સ્કિન કેરનું એની હારે ક્રીમનું રાખે તો એ બધી અલગ અલગ વસ્તુ થાય તો એ શું થાય તો કે પ્રોડક્ટની વિથ થાય. તો આવી રીતે પ્રોડક્ટ ડેપ્થ અને પ્રોડક્ટ વિથ સમજાવે છે. Now, fifth is a consistency of a product mix. It refers to relation of a various product line in the term of a product requirements in the some other way. Example આનું જોઈએ તો કે product produced by Bajaj Electrics have a overall consistency in most electrical product in a one way or the another way. હવે બજાજ ફાઇનાન્સ વાળા છે એ લોકો શું કરે ઇલેક્ટ્રિક વાળા તો કે બધી વસ્તુ ઇલેક્ટ્રોનિક પ્રોડક્ટ રાખે. કોઈ પણ એક વસ્તુ પ્રોડક્ટ પ્રોડ્યુસ કરતા હોય એ લોકોની સ્પેશિયાલિટી, જેમ કે કોઈ પણ એક વસ્તુમાં મિક્સર બનાવતા તો એની સ્પેશિયાલિટી મિક્સરમાં હોય તો એ બીજી અધર પ્રોડક્ટ તો કે હા એ તો એ કે ઘરઘંટી તો કે હા, પછી કે ઇસ્ત્રી તો કે હા, એ બધી વસ્તુ એ લોકો પ્રોડ્યુસ કરતા હોય. ભલે એ લોકો જાતે મેન્યુફેક્ચર ન કરતા હોય, કોઈ પણ જગ્યાએથી ડાયરેક્ટ સેલ કરવા લઈ આવતા હોય તો એ વસ્તુ ઇલેક્ટ્રોનિક આઇટમ એ રાખતા કહેવાય. એટલે કન્સિસ્ટન્સી ઓફ પ્રોડક્ટ મિક્સ, પ્રોડક્ટમાં એ બધી વસ્તુ અવેલેબલ આવે છે. નાવ 6 ઇઝ અ પ્રોડક્ટ મિક્સ. વોટ ઇઝ અ પ્રોડક્ટ મિક્સ? It is a set of the all products and item of the particular seller offered for sale. એટલે કોઈ પણ વસ્તુ સેલ કરવાની હોય એના માટે કોઈ પણ પર્ટિક્યુલર પ્રોડક્ટમાં ઓફર આપવામાં આવે તો એ છે પ્રોડક્ટ મિક્સ. ઇટ ઇઝ અ કોમ્બિનેશન ઓફ પ્રોડક્ટ ઓફર ફોર ધ સેલ બાય અ સેલર. ઇટ કન્સિસ્ટન્ટ ઓફ વેરિયસ પ્રોડક્ટ લાઇન. આપણે હવે એની ડેફિનેશન જોઈએ. ધ કમ્પોઝિટ ઓફ ધ પ્રોડક્ટ્સ ઓફર્ડ ફોર ધ સેલ બાય ધ ફોર્મ. કોઈ પર્ટિક્યુલર ફોર્મ દ્વારા કોઈ પણ વસ્તુ કમ્પોઝિટ કરવામાં આવે, કોઈ પણ વસ્તુ પ્રોડક્ટ પ્રોડ્યુસ કરવામાં આવે, કોઈ કસ્ટમર સુધી પહોંચાડવામાં આવે તો ઇટ ઇઝ અ પ્રોડક્ટ મિક્સ. નાવ ફેક્ટર અફેક્ટિંગ ઓફ પ્રોડક્ટ મિક્સ. આપણે ફેક્ટર અફેક્ટિંગ જોઈએ એમાં કઈ કઈ વસ્તુ ઇન્ક્લુડ થાય છે તો ફોલોવિંગ લિસ્ટ ઓફ સમ પ્રોડક્ટ્સ લાઇન ઓફર્ડ બાય ધ ટાટા ગ્રુપ્સ વિચ કન્સિસ્ટન્સ અ પ્રોડક્ટ મિક્સ. અમુક એવી વસ્તુ છે કે જે ટાટા કન્સલ્ટન્સી દ્વારા આપણને દેવામાં આવી છે. ઓટોમોબાઈલ્સ છે તો એમાં કઈ કઈ વસ્તુ તો કે કાર છે, ટ્રક છે ટાટા મોટર્સનું. ધેન સ્ટીલ તો કે ટાટા સ્ટીલ છે. ધેન સોલ્ટ એન્ડ રિલેટિંગ છે તો કે ટાટા સોલ્ટ વ્હાઇટ સ્લાઇડ છે, બરાબર. ધેન કેમિકલ્સ તો કે ટાટાનું કેમિકલ પ્લાન્ટ છે. પછી
ટી તો કે ટાટાની ટી પણ આવે છે. પછી ઇન્ફોર્મેશન ટેકનોલોજી તો કે ટાટા કન્સલ્ટન્સી સર્વિસ દ્વારા ઇન્ફોર્મેશન ટેકનોલોજી પણ થાય છે, જેમ બેક ઓફિસર બધા વર્ક કરે છે. ધેન પબ્લિકેશન્સ ટાટા માર્ગ્યુ હિલ કરીને એક એનું ઓર્ગેનાઇઝેશન પણ છે કે જે એનું જે ન્યૂઝપેપર ને કંઈ મેગેઝિન્સ છે એ પબ્લિક કરે છે. ધેન ઇન્સ્ટ્રુમેન્ટેશન એમાં ટાટા હની વેલ. હોટલ્સ છે તો કે તાજ ગ્રુપવાળાની છે, એ ટાટાવાળાની જ છે. ધેન કમ્યુનિકેશન સર્વિસ તો કે ઇન્ડિકોમ ને ડોકોમો એ બે છે, કમ્યુનિકેશન સર્વિસ પણ પ્રોવાઈડ કરે છે. ફાઇનાન્શિયલ સેક્ટરમાં ટાટા કઈ કઈ વસ્તુ પ્રોવાઈડ કરતા? ટાટા એઆઈજી, ટાટા મોટર ફાઇનાન્સ, આ બે વસ્તુ ફાઇનાન્સમાં પણ પ્રોવાઈડ કરે છે. અને વોચિસ તો ટાટાની વોચિસ જે છે એ કોના દ્વારા? તો કે ટાટા દ્વારા આપવામાં આવેલી છે. તો ટાટા એક છે પણ એ બધી વસ્તુ પ્રોડ્યુસ કરે છે, તો ઇટ ઇઝ અ પ્રોડક્ટ મિક્સ. વોટ ઇઝ ધ ફેક્ટર ઓફ પ્રોડક્શન મિક્સ ઇન વિચ? ફર્સ્ટ, ફાઇનાન્શિયલ કેપેબિલિટી ઓફ માર્કેટર. સમટાઇમ્સ માર્કેટર્સ ફેસિંગ અ શોર્ટેજ ઓફ ફાઇનાન્સ. શેની? નાણાંની અછતને કારણે બધી વસ્તુ સેલ કરી શકતા નથી. મે ડિસાઇડ ટુ ડ્રોપ સમ ઓફ ધેર. એટલે ટૂંકમાં એ વસ્તુ શું કરે છે? તો કે ડ્રોપ કરી નાખે છે પ્રોડક્ટને. એન્ડ ઇફ માર્કેટર્સ હેવ અ ગુડ કેપેસિટી ટુ ઇન્વેસ્ટ ઇન ધ પ્રોજેક્ટ then મે ઇમ્પ્રૂવ ધ પ્રમોશનલ મિક્સ. હવે કોઈ પણ વસ્તુ એ બધી જગ્યાએ પ્રોડક્ટ કરતા હોય, એટલી બધી ટાટાવાળા છે એટલી બધી પ્રોડક્ટ કરે છે, તો કોઈ એક વ્યક્તિ એ વસ્તુ આખું ચલાવતા ન હોય, એને અલગ અલગ ગ્રુપના બ્રાન્ચ મેનેજર કે અમુક જગ્યાએ અમુક મેનેજર્સને ગોઠવી દીધા હોય કે જે આ વસ્તુ બધી હેન્ડલ કરતા હોય. હવે કોઈ એક વ્યક્તિ છે આ બધું કરવા છે કે ના મારું વર્ક છે, હું જાતે આ બધી વર્ક કરું, તો એ વસ્તુમાં અમુક બધી પ્રોડક્ટ પ્રોડ્યુસ થશે નહીં, એટલે પ્રમોશનલ મિક્સ થશે નહીં. ત્યારે એક વસ્તુ કોઈ પણ એક વસ્તુ પ્રોડક્ટને અમુક વસ્તુને ડ્રોપ કરવી પડશે. પણ જ્યારે મેનેજમેન્ટ અલગ અલગ વ્યક્તિના હાથમાં કે ટ્રસ્ટવર્ધી માણસના હાથમાં આપી દીધું હોય તો એ છે એ પૂરી રીતે નિભાવશે, અને જેના કરીને આપણું શું વધશે? તો કે પ્રમોશનલ મિક્સ વધશે. સેકન્ડ ઇઝ અ માર્કેટ ટ્રેન્ડ એન્ડ કન્ઝ્યુમર બિહેવિયર. માર્કેટ ઇઝ ચેન્જિંગ કન્ટિન્યુઅસલી. માર્કેટ શું કન્ટિન્યુઅસ ચેન્જ થતું રહે છે. એવરી ટાઈમ વેન ધ માર્કેટર ગેટ્સ અ સક્સેસ વિથ ધ ન્યૂ પ્રોડક્ટ. દર વખતે એવું નથી કે ગમે એ માર્કેટમાં પ્રોડક્ટ આવે તો એ સક્સેસ જ જાય. અમુક વખત પ્રોડક્ટ છે માર્કેટમાં ચાલે પણ નહીં. તો other players will enter to give tough fight because market trend is changing with respect to change in a habit, consumer tastes and preferences, fashion etc. also change. હવે માર્કેટ ટ્રેન્ડ આપણે પહેલાં અત્યારથી વસ્તુ લીધી હોય, ગોલ્ડ લઈ લીધું હોય, હવે સમટાઈમ્સ લેટર આપણે 5 કે 10 વર્ષ પછી જીતું, ભલે આપણી ચોઈસનું લીધું હોય તોય આપણને એ વસ્તુ ગમતી નથી. કારણ કે શેના કારણે? તો કે માર્કેટ ટ્રેન્ડ ચાલતું હોય, ફેશન ચાલતી હોય કે પછી એનો ટેસ્ટ ને બધું ચેન્જ થતું રહે, તો આપણને એના ચેન્જીસ આપણા થતા રહે છે કે આપણને આ વસ્તુ ગમે છે, આ વસ્તુ નથી ગમતી, તો એના કારણે બહુ મોટું ઇફેક્ટ કરે છે. કોમ્પિટિશન ટુ સસ્ટેન ઇન ધ માર્કેટ, માર્કેટર્સ હેવ constantly developed new varieties of product. કોમ્પિટિશનમાં રહેવું હોય તો નવી નવી પ્રોડક્ટ વેરાયટી નવું વેરાયટીવાળી પ્રોડક્ટ આપવી પડે. ધેન ધ માર્કેટર્સ કેન ઇફેક્ટિવલી ફેસ ધ કોમ્પિટિશન. એ લોકો સારી એવી કોમ્પિટિશનને ફેસ કરતા હોય છે. મેન્યુફેક્ચરિંગ કોસ્ટ. ઇફ અ માર્કેટ કેન બી ડેવલપ્ડ અ ન્યૂ પ્રોડક્ટ એટ અ લોવર કોસ્ટ બાય યુટિલાઇઝિંગ ધ સેમ એક્ઝિસ્ટિંગ અવેલેબલ રિસોર્સિસ. આપણે એક્ઝામ્પલ જોઈએ તો કે મેન, મશીન, મટીરિયલ ધે કેન ઇમ્પ્રૂવ ધેર પ્રોડક્ટ મિક્સ. એટલે કોઈ પણ વસ્તુમાં પ્રોડક્ટ મિક્સ કરવું હોય, ઇન્ક્રીઝિંગ કરવું હોય તો શું કરવાનું? તો માણસો, મશીનરી છે, મટીરિયલ છે, એ બધું શું કરવું પડે? તો કે ઇમ્પ્રૂવ કરવું પડે. યુઝ ઓફ વેસ્ટેજ. તો વોટ ઇઝ ધ યુઝ ઓફ વેસ્ટેજ? સમટાઇમ્સ ઇન અ મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ બાય અ પ્રોડક્ટ ઓર વેસ્ટેજ કેન બી યુઝડ ઇફેક્ટિવલી which can added into the product line. હવે આપણે આનું એક્ઝામ્પલ જોઈએ તો કે બાય રિફાઇન્ડ પેટ્રોલ છે જે એ વસ્તુ છે તો એ શું કરે છે? તો કે પ્રોડક્ટ લાઇનનો એન્ડ અપ આપી દે છે. પ્રોડક્ટ ફેક્ટર્સ. ઇફ ધ પ્રોડક્ટ tools promotion mix like a personal selling, advertising, sales, promotion and distribution remain same, the marketer can be easily new product to existing the product line. પ્રમોશનલ ફેક્ટર્સ આપણે એ ન અલાઉ કરીએ તો એ વસ્તુ શું થઈ જાય? તો કે જલ્દી તેને પ્રોડક્ટ માર્કેટમાં ચાલે નહીં, પણ સમટાઈમ્સમાં થોડા એવા ટાઈમમાં જે પ્રોડક્ટ છે એ માર્કેટમાંથી નીકળી જશે. માર્કેટમાં એ ટકાવી રાખશે ને, એ પગ નહીં રાખે. ટૂલ્સ લાઈક પર્સનલ સેલિંગ, એડવર્ટાઇઝિંગ. પર્સનલ સેલિંગ છે, એડવર્ટાઇઝિંગ છે, એ કન્ટિન્યુઅસ આપણે ટચમાં રહેવું પડતું હોય છે. કોની હારે? તો કે આપણા કન્ઝ્યુમર સાથે. નાવ ઓપ્ટિમમ યુઝ ઓફ અવેલેબલ માર્કેટિંગ
tools. If the marketer do not get expected result from the current market resources or after utilizing, કોઈ પણ કસ્ટમર છે એને જો એ વ્યક્તિ એ વસ્તુ કે એ પ્રોડક્ટથી સંતોષ ન થતો હોય અથવા તો વાપર્યા પછી યુટિલાઇઝ કર્યા પછી પણ એને એમ ન થતું હોય કે ના મને આમાં મજા આવી, તો ધેટ યુટિલાઇઝ ઓલ ધ રિસોર્સિસ માર્કેટ સ્ટીલ હેવ સમ એડિશનલ, તો પછી શું કરવું પડશે તો કે માર્કેટર્સમાં એ પ્રોડક્ટ છે એ પ્રોડક્ટમાં ચેન્જીસ લાવવા પડશે, કોઈ એડિશનલ રિસોર્સિસ કરવા પડશે. then they would go for development for the new product. તો એને નવી કોઈ પ્રોડક્ટ છે એ શું કરવી પડશે, ડેવલપ કરવી પડશે, કારણ કે જૂના પ્રોડક્ટમાં બધાને આમે ન ગમતું હોય ને એમ કોઈ અમુક જે 40% 30% લોકો યુઝ કરતા હોય, એ 30-40% લોકોને એના યુટિલાઇઝ કર્યા પછી વસ્તુ બીજી વાર ખરીદવાની નથી, એને ખબર છે કે આ વસ્તુ સારી આવતી નથી, તો એ વસ્તુ ખરીદવાના નથી, તો એના માટે શું કરવું પડશે તો કે નવી પ્રોડક્ટ જ આખી ડેવલપ કરવી પડતી હશે. નાવ 8 ઇઝ અ માર્કેટર્સ ઓબ્જેક્ટિવ. The objective of any marketer is to earn profit. શું કરવા આવે તો માર્કેટર પ્રોડક્ટ શું કરવા લે તો ગમે ધંધો સ્ટાર્ટ કરે ને પહેલાં મેક્સિમમ એનો યુટિલાઇઝ કે એનો રિસોર્સ કે ગમે હોય ને તો બધાનો એમ એક જ વસ્તુ ઉપર હોય તો કે મેક્સિમમ પ્રોફિટ, અર્ન પ્રોફિટ. To earn more profit, marketers may stop to production of his existing unprofitable product and divert his resources to start new profitable product and achieve higher profit. હવે કોઈ પણ આ ટાટાવાળાને આપણે એક્ઝામ્પલ જોઈએ કે આટલી વસ્તુ એ પ્રોડ્યુસ કરે છે, તો આમાંથી કઈ વસ્તુ એ નહીં લે તો કે જે વસ્તુનું એ પ્રોડક્શન નહીં થતું હોય વધારે એ વસ્તુ એ શું કરી દેશે કે ડ્રોપ કરી દેશે અને એના જે ઇન્વેસ્ટ કરેલા પૈસા હશે એ ડાયવર્ટ કરી નાખશે કોનામાં તો કે જે વસ્તુ પ્રોડ્યુસ વધારે થતી હોય કે જેનું હાઈલી આપણને પ્રોફિટ મળતો હોય એ વસ્તુમાં એ ટર્ન કરી નાખશે, જેથી કરીને શું કરશે તો કે અચીવિંગ હાયર પ્રોફિટ, વધારે પડતો પ્રોફિટ અચીવ કરશે. Now 9th is a scale of production. If there is a huge potential and opportunities for a new product in the market, then the market may have to start with a large scale production. કોઈ પણ વસ્તુ સ્ટાર્ટ કરે તો એ લાર્જ સ્કેલ પ્રોડક્શનથી સ્ટાર્ટ કરે તો એ વસ્તુનું મેક્સિમમ યુટિલાઇઝ થાય જેથી કરીને એ પ્રોફિટ થાય. Therefore, marketer has to verify his production capacity, scale and other factors before entering to ન્યૂ પ્રોડક્ટ લાઈન. કોઈ પણ વસ્તુ કોઈ પણ પ્રોડક્ટ નવી માર્કેટમાં એન્ડ થાય કે નવી લોન્ચ થાય ત્યારે એની એડ કરવામાં આવે, એડવર્ટાઇઝમેન્ટ સારી રીતે કરવામાં આવે, મેગેઝિનમાં આપવામાં આવે, ન્યૂઝપેપરમાં આપવામાં આવે કે હવે આ પ્લેસ પર આવી સસ્તુનું નવી પ્રોડક્ટ થઈ છે સ્ટાર્ટ. હવે કોઈ પણ વ્યક્તિ એ પ્રોડક્ટ જોશે તો પહેલાં તો એ કેવી હોવી જોઈએ, કોઈ સ્મોલ પ્રોડક્શન ન થવું જોઈએ, એનું લાર્જ સ્કેલમાં પ્રોડક્શન થતું હોવું જોઈએ, તો લોકોને એમ થશે કે આ લોકો સારા એવા પ્રમાણમાં સારી એવી પ્રોડક્ટ છે એ શેર કરે છે. Now 10th is a market is prestige. If the marketer has a very good prestige in the market as a provider of quality good at the reasonable price, he can market any new product very easily. Example, when Tata company introduces a new product, it will get good એક્સેપ્ટન્સ ફ્રોમ ધ માર્કેટ. હવે કોઈ ટાટાવાળા છે માર્કેટ પ્રેસ્ટીજ એ લોકોની ટાટાવાળાની કેવી થઈ ગઈ તો કે બહુ એવી સારી થઈ ગઈ છે કે ગમે એ વસ્તુ એની એ નવી પ્રોડક્ટ લોન્ચ કરે ને તો એની પ્રેસ્ટીજના લીધે લોકો એની પાસેથી વસ્તુ ખરીદે. આપણે જોયું કે બધી વસ્તુમાં ટાટાનું છે જ, કે આપણે સોલ્ટમાં જોયું, મોટર્સમાં જોયું, ફાઇનાન્સમાં જોયું, અલગ અલગ જગ્યાએ જોયું તો કે બધી જગ્યાએ ટાટાવાળાએ એનું ડેવલપમેન્ટ કરેલું છે. હવે અગર એમાં એમ થાય કે આપણે ટાટા સ્ટીલમાં થોડું ઘણું એ આપણે નુકસાન ગયું કે ભાઈ પ્રોફિટેબલ ન અર્ન થયું કે લિમિટેશન થઈ તો એ વસ્તુ શું કરશે તો કે એના જે ઇન્વેસ્ટ એમાં કરવું હશે ઇન્વેસ્ટ ઉપાડી લેશે અને પ્રોડક્ટને શું કરી દેશે તો કે એન્ડ આપી દેશે, પ્રોડક્ટ લાઈન આપી દેશે અને એ વસ્તુ એ પૈસા કે ઇન્વેસ્ટ કરેલું હોય શેમાં તો કે બીજી કોઈ વસ્તુ હોય છે કે ઓટોમોબાઈલ્સ છે, કાર છે, ટ્રક છે, એમાં બધામાં વધારે યુટિલાઇઝેશન થતું હોય તો એ ડાયવર્ટ કરી નાખશે, એ પૈસા બધા ઇન્વેસ્ટ કેમાં કરી નાખશે તો કે ટાટા મોટર્સમાં કરી નાખશે. અથવા ટાટા મોટર્સને આ બધી વસ્તુ છે એમાં કોઈ પણ નહીં, નવી પ્રોડક્ટ સ્ટાર્ટ કરશે, યુટિલાઇઝેશન પૈસા છે એ નવી પ્રોડક્ટમાં ઇન્વેસ્ટ કરવામાં કરશે તો એ વસ્તુ ટાટાની પ્રેસ્ટીજના રીતે લોકો એની પાસેથી એ વસ્તુ ખરીદશે. ટાટાની પ્રેસ્ટીજ એટલે અમુક ટાટા છે, એપલવાળા છે તો એપલવાળાની એ પ્રેસ્ટીજના લીધે લોકો એની પાસેથી વસ્તુ ખરીદતા હોય છે.
It is a factors of a product line. Now we are seeing product item. What is a product item? A specific distinctive product in a product line recognized as a separate designation in the marketer's product mix. It is known as a product item. હવે કોઈ પણ વસ્તુ છે ડિસ્ટિંક્ટિવ એટલે દ્રશ્યમાન એવી વસ્તુ છે તો કે પ્રોડક્ટ લાઇન રેકગ્નાઇઝ કરે છે, પ્રોડક્ટ લાઇનને નક્કી કરે છે કે આ વસ્તુ છે તો સેપરેટ ડેઝિગ્નેશન અલગ અલગ જગ્યાએ જઈને નક્કી કરે છે. માર્કેટર પ્રોડક્ટ મિક્સ ઇટ ઇઝ અ નોવન પ્રોડક્ટ આઇટમ. હવે આપણે એનું એક્ઝામ્પલ જોઈએ તો કે પ્રોડક્ટ મિક્સ છે એ હિન્દુસ્તાન મોટર્સ એમ્બેસેડરવાળાએ છે માર્ક કરેલા 2 માર્ક્સ 3 માર્ક્સ એવી રીતના કાર જ્યારે લોન્ચ કરે ને ત્યાં માર્ક્સ સાથે એ કરતા હોય છે. તો એ કાર જે છે એ અત્યારે શું થયું તો કે એની પ્રોડક્ટ લાઇન છે ને એનો એન્ડ આવી ગયો તો અત્યારે નવી કોઈ પણ વસ્તુ એ શેર કરશે માર્કેટમાં માર્કેટર્સ સાથે. પ્રોડક્ટ મિક્સ ઇઝ કન્સિડર એઝ અ ઇન્ટરનલ પાર્ટ ઓફ ફોર્મ માર્કેટિંગ policy with the base of production mix marketing planning with the properly performed and the resources are properly utilized. એટલે કોઈ પણ વસ્તુ હોય એનું યુટિલાઇઝેશન કેવી રીતના છે ને એ કોના ઉપર ડિપેન્ડ કરે છે તો કે પ્રોડક્ટની આઇટમ ઉપર ડિપેન્ડ કરે છે. બાય ધીસ વે માર્કેટર્સ કેન બી રિડ્યુસ ધેર કોસ્ટ, ઇમ્પ્રૂવ ધેર પ્રોડક્ટ્સ એન્ડ ડ્રોપ ધ આઉટડેટેડ પ્રોડક્ટ્સ. એટલે પહેલાં તો શું કરવાનું તો કે કોઈ પ્રોડક્ટ છે એની લાઇન છે ડાઉન સાઇડ જતી હોય કે એમાંથી પ્રોફિટ ન થતો હોય એમાંથી લોસ થતો હોય તો એ પ્રોડક્ટને શું કરવાનું તો કે આઉટડેટેડ લાઇટ પ્રોડક્ટને ક્લોઝ કરી દેવાની, એન્ડ આપી દેવાનું, એ પ્રોડક્ટને બંધ કરી દેવાનું અને એમાં જે પૈસા ઇન્વેસ્ટ કર્યા હોય કોઈ પણ ચાલતી હોય કે જે તેજીવાળી લાઇનમાં ચાલતી હોય એવી કોઈ પ્રોડક્ટ હોય તો એમાં એ રિસોર્સિસ એના છે એ બધા યુટિલાઇઝ કરી નાખવાના અને એ પ્રોડક્ટને એનું એન્વાયરમેન્ટ આખું જે ચાલતું હોય એને ચેન્જ કરી નાખવાનું છે, લોસમાંથી પ્રોફિટમાં આપણે ચેન્જ કરી નાખવાનું. So thank you very much. This is a factor promotional product mix.